गुड मॉर्निंग फ्रेंड्स, हूँ अजय त्रिवेदी अने आजे आपणे धोरण 10 विषय अंग्रेजी मां मित्रों बोर्डनी एग्जाम 2022 माटे मोस्ट इम्पोर्टंट ईमेल हूँ तमने आपी रह्यो छुं। मित्रों आ पहेला आपणे दिवाली वेकेशन विषयनो मोस्ट इम्पोर्टंट ईमेल आ वखतनी बोर्डनी एग्जाम मां पूछाय एनी शक्यता खूब ज वधारे छे, एनो वीडियो तमे जोयो हशे। અને હવે આજે બીજા નંબરનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઈમેલ આપણે જોઈએ, બરોબર? તો ચાલો શીખીએ। ડ્રાફ્ટ એન ઈમેલ ઓન બિહાફ ઓફ રાહુલ વ્યાસ ટુ હિઝ સિસ્ટર દિવ્યા ઓન દિવ્યા વ્યાસ એટ 123 એટ ધ રેટ gmail.com congratulating her on her success at the board examination। तो मित्रों draft an email on behalf of राहुल व्यास, એટલે કે રાહુલ વ્યાસ વતીથી આપણે આ ઈમેલ લખવાનો છે। કોને લખવાનો છે? His sister દિવ્યા on દિવ્યા, એટલે કે એની બેનને લખવાનું છે। અને એની બેનનું નામ શું છે? દિવ્યા। અને દિવ્યાનું ઈમેલ એડ્રેસ પણ આપણને આપેલું છે કે દિવ્યા વ્યાસ 123 એટ ધ રેટ gmail.com। અને આપણે કયા વિષય માટે આપવાનું છે આ ઈમેલ લખવાનું છે? તો કોંગ્રેચ્યુલેટિંગ હર ઓન હર સક્સેસ, એટલે કે એને અભિનંદન આપતો, એની સફળતા માટે અભિનંદન આપતો આ ઈમેલ લખવાનો છે। હવે આ સફળતા શેમાં મેળવી છે? તો એટ ધ બોર્ડ એક્ઝામિનેશન, એટલે કે બોર્ડની પરીક્ષામાં એણે સફળતા મેળવી છે, એ સફળતાને અભિનંદન આપતા આ ઈમેલ ભાઈ દ્વારા, રાહુલ દ્વારા એની બેન દિવ્યાને આપણે લખવાનો છે। તો મિત્રો સૌ પ્રથમ આપણે બોક્સ બનાવી, આપણે ફ્રોમ ટુ અને સબ્જેક્ટ લખવાનું। પહેલા ફ્રોમ માં લખના આ ઈમેલ કોણ લખી રહ્યું છે? તો બધું પહેલી એબીસીડી માં લખવાનું, રાહુલ વ્યાસ 2002 એટ ધ રેટ gmail.com, બરોબર? ત્યાર પછી લખવાનો કોને છે આ ઈમેલ, મોકલવાનો કોને છે? તો એની બેન છે। કોણ છે? એનું ઈમેલ એડ્રેસ આપેલું હોય તો લખવાનું, ન આપેલું હોય તો આપણે જાતે પણ બનાવીને લખી શકાય। તો દિવ્યા વ્યાસ 123 એટ ધ રેટ gmail.com। અને ત્રીજા નંબરમાં સબ્જેક્ટ, એટલે કે આ ઈમેલ કયા વિષય ઉપર લખાઈ રહ્યો છે? તો કોંગ્રેચ્યુલેશન્સ, એટલે કે અભિનંદન આપતો આ ઈમેલ આપણે લખવાનો છે। તો શરૂ કરીએ મિત્રો। અને બીજું કે આ ઈમેલ મિત્રો 5 માર્ક્સમાં પૂછાય છે અને રોકડિયા માર્ક્સ મેળવી શકાય એમ છે। તો આ ઈમેલ મિત્રો ખાસ તૈયાર કરજો અને બરોબર લખીને તૈયાર કરજો, જેથી સ્પેલિંગની અંદર સહેજ પણ મિસ્ટેક ન થાય। હવે ડીઆર દિવ્યા, મારી વાલી બેન, એટલે કે મારી વાલી દિવ્યા ભાઈ બેનને લખે છે। હાર્ટલી, એટલે કે હૃદયપૂર્વક, કોંગ્રેચ્યુલેશન્સ ઓન યોર ગ્રાન્ડ સક્સેસ એટ ધ બોર્ડ એક્ઝામિનેશન વિથ ફ્લાઇંગ કલર્સ, એટલે કે હાર્ટલી કોંગ્રેચ્યુલેશન્સ, એટલે કે હૃદયપૂર્વક હું તને અભિનંદન પાઠવું છું ઓન યોર ગ્રાન્ડ સક્સેસ, તારી મોટી ગ્રાન્ડ એટલે વિશાળ સફળતા માટે હું તને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું એટ ધ બોર્ડ એક્ઝામિનેશન, એટલે કે બોર્ડની પરીક્ષામાં તે જે મોટી ઝળહળતી સફળતા મેળવી છે વિથ ફ્લાઇંગ કલર્સ, ફ્લાઇંગ કલર્સ એટલે ઝળહળતી ઊંચી સફળતા મેળવી છે અને એ માટે હું તને હૃદયપૂર્વક અભિનંદન આપું છું। ધ્યાન આપો, મેન્ટેન ધ સેમ ઇન ધ ફર્ધર સ્ટડીઝ,
અને મેન્ટેન એટલે જાળવી રાખવું. ધ્યાન રાખજો ધ સેમ ઇન ધ ફર્ધર સ્ટડી. ફર્ધર સ્ટડી એટલે હવે આવનાર તારો જે અભ્યાસ છે, હવે તું આગળ જે ભણવા જવાની છે એમાં પણ તું આવી સફળતાને જાળવી રાખજે. I am very happy. હું ખૂબ ખુશ છું. And feeling. Feeling એટલે અનુભવ. Proud of you. એટલે કે I am very happy. હું ખૂબ ખુશ છું. અને તારી આવી સફળતાથી એક ભાઈ તરીકે હું ગર્વ અનુભવું છું. You really deserve. Deserve એટલે તું ખરેખર એની હકદાર છે. This. Because we all know that you have worked very hard through the year. એટલે અહીંયા ભાઈ શું કહે છે બેન, કે you really deserve. એટલે તું ખરેખર હકદાર છે. This because we all know that. એટલે કે અમે બધા જાણતા હતા અથવા અમે બધા જાણીએ છીએ કે તું આ જળહળતી સફળતા માટે હકદાર હતી. કેમ? કારણ આ વર્ષે that you have worked very hard. તે ખૂબ મહેનત કરી છે આ વર્ષે through the year. એટલે ભાઈ એમ કહે છે કે આ વર્ષે તે ખૂબ જ મહેનત કરી હતી એટલા માટે તું આ સફળતા માટે હકદાર છે. Do let me know about your future plan. શું કહે છે? Do let me know about your further plan. એટલે કે તું હવે આવનાર તારો જે પ્લાન છે એ મને જણાવજે કે આવનાર સમયમાં તું શું કરવા માંગે છે, કઈ શાખામાં જવા માંગે છે એમ. હવે તારો આગળનો ફ્યુચરનો ભવિષ્યનો પ્લાન શું છે, તું શું બનવા માંગે છે એ મને જણાવજે. આઈ સેલ કમ હોમ એઝ અર્લી એઝ પોસિબલ. એટલે કે હું આ ભાઈ છે ક્યાંક બહાર રહે છે એટલે એની બેનને કહે છે કે હું જેમ બને એમ જલ્દીથી ઘરે આવીશ. એન્ડ વી વિલ સેલિબ્રેટ ટુ યોર સક્સેસ. અને આપણે બધા હું જેમ બને એમ જલ્દીથી ઘરે વહેલો આવી જઈશ અને જેમ બને એમ આપણે બધા ભેગા થઈ તારી આ સફળતાને આપણે સેલિબ્રેટ કરીશું, ઉજવીશું. બરોબર? I want a special treat from you. એટલે ભાઈ બેનને એમ કહે છે કે તારી આવી સફળતા માટે એક પાર્ટી તો તારે આપવી જ પડશે. બરોબર? એવું એમ કહે છે કે I want a special treat from you. એટલે કે તારે મને આ સફળતા માટે એક પાર્ટી તો આપવી પડશે. Give my regards to dear mummy and papa. મમ્મી અને પપ્પાને મારા હૃદયપૂર્વકના નમસ્કાર અથવા વંદન કરજે. યોર લવિંગ બ્રધર. તારો પ્રેમાળ ભાઈ રાહુલ. બરોબર મિત્રો? આ રીતે આપણો ઈમેલ અહીંયા પૂરો થયો. હવે આ ઈમેલની અંદર મિત્રો જે થોડાક ઓકવર્ડ સ્પેલિંગો અને એના ઉચ્ચાર વિશે વાત કરીએ તો તમે જુઓ હાર્ટલી એટલે હૃદયપૂર્વક, કોંગ્રેચ્યુલેશન્સ એટલે અભિનંદન, ગ્રાન્ડ એટલે વિશાળ, સક્સેસ એટલે સફળતા, બોર્ડ એક્ઝામિનેશન એટલે કે પરીક્ષા, દસમાની અથવા બારમાની બોર્ડ એક્ઝામિનેશન, એક્ઝામિનેશન એટલે પરીક્ષાનું પરિણામ આવશે એમાં, ફ્લાઇંગ, કલર્સ એટલે કે જળ હળતી, મેન્ટેન એટલે સાચવી રાખવું, સેમ એટલે સરખું, ફર્ધર એટલે આવનાર, જે અભ્યાસ છે સ્ટડી એટલે અભ્યાસ, હેપી એટલે ખુશ, ફિલિંગ એટલે અનુભવ, પ્રાઉડ એટલે ગર્વ કહેવાય, રિયલી એટલે ખરેખર, ડિઝર્વ એટલે હકદાર, બીકોઝ એટલે પણ, વર્કડ
એટલે અહીંયા અભ્યાસને લગતો શબ્દ છે એટલે વાંચવાનું મહેનત કરવાની વાત છે પછી હિયર એટલે વર્ષ ફર્ધર પ્લાન ફર્ધર એટલે કે આવનાર તું શું કરવા માંગે છે પ્લાન એટલે આઈડિયા તારા વિચારો એમ બીજું અર્લી એટલે વહેલા પોસિબલ એટલે શક્ય અને સેલિબ્રેટ એટલે ઉજવવું સક્સેસ એટલે સફળતા સ્પેશિયલ એટલે એકદમ અજુકતું અથવા સ્પેશિયલ આપણે નથી કહેતા તો એકદમ કંઈક ખાસ એમ પછી ટ્રીટ ફ્રોમ યુ એટલે અહીંયા આ વાક્ય જે પરીક્ષામાં એને ઊંચું પરિણામ લાવી છે એના માટે ભાઈ બેન પાસે પાર્ટી માંગે છે બરોબર ગીવ મી રિગાર્ડ્સ રિગાર્ડ્સ એટલે હૃદયપૂર્વકના વંદન ટુ ડિયર એટલે કે પ્રેમાળ મમ્મી અને પપ્પા બરોબર મિત્રો તો આ આખો ઈમેલ તમારે તૈયાર કોન્ક્રીટ કરી અને લખી નાખવાનો છે મિત્રો જેથી કરીને આપણે 5 માર્ક્સ ઈઝીલી મેળવી શકીએ તો નેક્સ્ટ વિડીયોમાં પાછા નવા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઈમેલ હું તમને કહીશ ત્યાં સુધી ગુડ નાઇટ ફ્રેન્ડ્સ